हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને જાળીદાર ચોખાના લોટના ભજીયા। તો ફ્રેન્ડ્સ, રિઝલ્ટ તમે જોઈ શકો છો કે સોડા કે ચણાના લોટના ઉપયોગ વગર આ ભજીયા બનાવેલા છે ને તો પણ એકદમ સોફ્ટ તૈયાર થયેલા છે। અમુક નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે જે વિડીયોમાં આગળ જણાવી દઈશ। અને સાથે જો આવી તીખી ચટાકેદાર ચટણી હોય ને તો પછી મોજ પડી જાય। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એક જ વખતમાં પરફેક્ટ એવા નવા ભજીયા। તો નવા અને સ્વાદિષ્ટ ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખાનો લોટ લીધો છે, એની સાથે 1/4 કપ રવો લીધો છે। તમે બારીક સૂજી કે રવો જે હોય એનો ઉપયોગ કરી અને આ ટેસ્ટી ભજીયા બનાવી શકો છો। તો બંને લોટ આપણે એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું। લોટ સાથે આપણે થોડા મસાલા કરી લેશું। આ ભજીયામાં તમારે વધારે મસાલાની પણ જરૂર નથી। અડધી ચમચી જીરું ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું। ત્રણેય વસ્તુ લોટ સાથે સરસ મિક્સ કરી લેશું। આ ભજીયામાં જીરુંનું ટેસ્ટ બહુ સરસ આવે છે। હવે અહીંયા મેં 3 લીલા મરચાં અને 1 ટુકડો આદુ ક્રશ કરીને લીધેલો છે। મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। એની સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધી છે અને અડધો કપ બારીક સમારેલી મેથી લીધી છે। આ ભજીયામાં તમે મેથી ના ઉમેરો ને તો પણ ચાલે, મારી પાસે અત્યારે હાજર છે તો હું ઉમેરી રહી છું। અને અડધો કપ જેટલા બારીક સમારેલા લીલા ધાણા ઉમેરશું। બધું સરસ મિક્સ કરી લેશું। કોઈ પણ જાતની પૂર્વ તૈયારી વગર માત્ર 15 જ મિનિટમાં ભજીયા બનાવી અને તમે સર્વ કરી શકો છો। આ ભજીયા એટલા ટેસ્ટી બને છે ને કે ઝરમર વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય। હવે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે। હવે આ ભજીયાને વધારે ટેસ્ટી બનાવવા માટે ઘરનું જમાવેલું 2 ચમચી દહીં ઉમેરશું। દહીં ઉમેરવાથી ભજીયા સોફ્ટ પણ બનશે અને સ્વાદિષ્ટ પણ બનશે। હવે દહીં લોટ સાથે મિક્સ કરી દઈશું અને સાથે થોડું પાણી પણ ઉમેરી દઈશું એટલે આપણું બેટર ઝડપથી તૈયાર થઈ જાય। અહીં આપણે દહીં અને પાણી લોટ સાથે સરસ મિક્સ કરી લીધા છે। હવે આ ભજીયા આપણે કુકિંગ સોડાના ઉપયોગ વગર જ બનાવવાના છે એટલે આ બેટરને એકદમ સારી રીતે ફેંટી લેવાનું છે જેથી બેટર હળવું થશે, હવાના કણ ભરાશે અને ભજીયા સોડા વગર પણ એકદમ સોફ્ટ બનશે। થોડી વાર આ રીતે ફેંટી લેશો ને એટલે બેટરનો કલર એકદમ સરસ લાઇટ થઈ જશે। એકાદી મિનિટ ફેંટી લીધા પછી અહીંયા તમે જુઓ કે બેટર સરસ લાઇટ થઈ ગયું છે અને ફૂલી પણ ગયું છે। અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। હવે બેટરમાં આપણે રવાનો ઉપયોગ કરેલો છે એટલે રવાને ફૂલવા માટે આપણે થોડો સમય આપવો પડશે। બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું અને ભજીયા સાથે ખાવા માટે સ્વાદિષ્ટ ચટણી બનાવી લેશું। સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે અહીંયા મેં દાંડલી સહિત જ ધોઈ અને કોથમરી લીધેલી છે। ચટણી બનાવવામાં હંમેશા કોથમરી દાંડલી સહિત જ લેવાની જેથી વધારે સ્વાદિષ્ટ ચટણી બને। સાથે 2 લીલા મરચાંના ટુકડા, 5 કળી લસણ, 20 થી 25 સિંગદાણા, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણી મસ્ત ખાટી મીઠી બનાવવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું અને એની સાથે જ 1 મોટી ચમચી દહીં ઉમેરી દઈશું। દહીંની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો પણ આ ચટણી થોડી દહીં ઉમેરીને બનાવશું ને તો બહુ સરસ તૈયાર થશે। બધું પીસી લેશું, પાણીનો ઉપયોગ કરવાનો નથી। ચટણી પીસી લીધી છે ને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર તો જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલો મસ્ત ચટણીનો કલર આવેલો છે। ચટણી એક બાઉલમાં લઈ લેશું। અહીંયા ચટણી તૈયાર થઈ ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું છે। તો ચાલો હવે ભજીયા બનાવી લઈએ। અહીંયા ભજીયા બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે। બેટરમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું અને એની ઉપર ગરમ તેલ 2 ચમચી ઉમેરી દઈશું। હિંગ ઉપર આ રીતે ગરમ તેલ ઉમેરશો ને એટલે હિંગનો એકદમ મસ્ત ટેસ્ટ ભજીયામાં આવશે। હિંગ અને તેલ આપણે બેટર સાથે સરસ મિક્સ કરી લઈશું।
હવે ભજીયા બનાવી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં મૂકતા જ ભજીયા એની મેળે પલટવા માંડ્યા છે. ફ્રેન્ડ્સ, ચોખાના લોટ સાથે આપણે થોડો સૂજી રવો ઉમેરીએ ને એટલે ભજીયા ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને એકદમ જાળીદાર તૈયાર થાય છે. અને આ ભજીયા તમે એક વખત બનાવશો ને તો તમે ચણાના લોટના ભજીયા તો ભૂલી જ જશો, એટલા મસ્ત આ ભજીયા તૈયાર થશે. અહીંયા ભજીયા સરસ તળાઈ ગયા છે, તેલમાંથી બહાર કાઢી લેશું અને એક્સ્ટ્રા તેલ નિતારી લેશું. તો અહીંયા તમે જુઓ કે એકદમ કોરા ભજીયા તૈયાર થયા છે, બિલકુલ તેલ ભરાયા વગરના. આ રીતે બાકીના બધા જ ભજીયા તૈયાર કરી લેશું. અહીંયા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે, સર્વ કરી લેશું. આવા ગરમા ગરમ ભજીયા હોય અને સાથે તળેલા મરચાં હોય ને તો પછી મજા જ પડી જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે ચણાનો લોટ કે કુકિંગ સોડાના ઉપયોગ વગર આપણા ભજીયા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે અને અંદરની જાળી પણ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવા ગરમા ગરમ ભજીયા, તળેલા મરચાં અને સાથે જો આવી તીખી ચટાકેદાર ચટણી હોય ને તો પછી કાંઈ ના જોઈએ. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ના બેસન ઉમેરવો કે ના આપણે સોડા ઉમેરવા તો પણ એકદમ સોફ્ટ અને જાળીદાર ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.